विद्यार्थी मित्रों आ वीडियो में आप एक चेप्टर नंबर बे नो अगत्य नो प्रश्न समझवाना छे। आज कॉन्सेप्ट छे ए बहु अगत्य नो छे। विद्युत स्थितिमान एटले शू? विद्युत स्थितिमान विषे समझाओ, समझावी तेनी व्याख्या लखो तो व्याख्यायित करो तथा तेनो एकम अने पारिमाणिक सूत्र जणावो। जो विद्युत स्थितिमान एटले शू ए वस्तु आपणे अहींया समझवानी छे। हवे जो पहला मैं तमने छे ने आगळना वीडियो में आ वस्तु बताई थी, केटलाकना आ बाबत खबर पण हशे के धारो के आ क्यू विद्युत भार छे। क्यू विद्युत भार वडे उद्भवतो विद्युत क्षेत्र त्रिज्यावर्ती दिशामां बहार तरफ आम बधी तरफ होय, खाली आ दिशामां आपणे बताई दईए। आ क्यू विद्युत भार वडे आर अंतरे आवेला पी बिंदुए उद्भवतो विद्युत क्षेत्र छे। हवे आपणे कोई क्यू विद्युत भार ने अनंत अंतरे थी अथवा आर अंतरे थी कोई क्यू विद्युत भार ने आर अंतरे थी पी सुधी लावा माटे क्षेत्रनी विरुद्ध करवू पड़तुं कार्य एने आपणे शुं लखता था याद करो। क्यू विद्युत भार ने आर थी पी पर लावा माटेनुं कार्य ए ते बे बिंदु वच्चेनी स्थिति ऊर्जाना तफावत बराबर होय छे। आ वस्तु आगळना वीडियो में मैं तमने बताई दीधी। कोई क्यू विद्युत भार ने तमे आर थी पी सुधी क्षेत्रनी विरुद्ध लावा माटे बाह्य बल वडे थयेलू कार्य एटले ते बे बिंदु वच्चेनो स्थिति ऊर्जानो तफावत एने आ रीते आपणे लखता था। हवे जो क्यू विद्युत भारनी जग्याए आपणे एकम धन विद्युत भार लावीए, एक कूलम विद्युत भार, तो हवे आ सूत्र शुं लखाय? तो जो अहींया आकृतिमां दर्शाव्या प्रमाणे, आकृतिमां दर्शाव्या प्रमाणे कैपिटल क्यू विद्युत भारना विद्युत क्षेत्रमां केटला मूल्यना विद्युत भारने हवे ध्यान राखजो। आ क्यू मूल्यना विद्युत भार माटेनुं सूत्र हतुं, तमारे एकम धन विद्युत भार लावानो छे। एटले एकम धन विद्युत भारने आर थी पी पर लावा माटे विद्युत क्षेत्रनी विरुद्ध बाह्य बल वडे થયેલ કાર્ય। હવે એકમ ધન વિદ્યુત ભાર પર થયેલું કાર્ય તો આ સૂત્ર કેવી રીતે લખાય? જો એકમ ધન વિદ્યુત ભાર એટલે છેદમાં ક્યુ મૂકવો પડે? એકમ ધન વિદ્યુત ભારને આર થી પી સુધી લાવવા માટેનું કાર્ય, તો અહીંયા છેદમાં ક્યુ મૂક્યો તો અહીંયા પણ છેદમાં ક્યુ મૂકવો પડે? તો એકમ ધન વિદ્યુત ભારને આર થી પી પર લાવવા માટે જે કાર્ય થયું એ આ બે બિંદુ વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવત બરાબર હોય, એને કહેવાય વિદ્યુત સ્થિતિમાનનો તફાવત। ક્યુ વિદ્યુત ભાર પર જે કાર્ય થાય એને તે બે બિંદુની સ્થિતિ ઉર્જાનો તફાવત કહેવાય, અને એકમ ધન વિદ્યુત ભારને લાવવા માટે જે કાર્ય થાય એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહેવાય। એટલે જો એકમ ધનને આર થી પી પર લાવવા માટેનું કાર્ય એટલે તે બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, કાર્યને પી અને આર પરના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહે છે। અને જો આ પરથી સૂત્ર શું લખાય ફરીથી જો, એકમ ધન વિદ્યુત ભારને આર થી પી પર લઈ જવા માટે ક્ષેત્રની વિરુદ્ધ બાહ્ય બળ વડે થયેલું કાર્ય એટલે એકમ ધન પર થયેલું કાર્ય એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, અને ક્યુ વિદ્યુત ભાર પર કાર્ય હોય તો સ્થિતિ ઉર્જાનો તફાવત લખાય। હવે જો આગળ ધ્યાન આપજો, બિંદુ આર જે છે એ અનંત અંતરે હોય એટલે આર ઇઝ ઇક્વલ ટુ ઇન્ફિનિટી। જો આર બિંદુ જે છે ઇન્ફિનિટી અંતરે હોય તો આર અંતરે
स्थिति माने जीरो थाय अने स्थिति ऊर्जाए जीरो थाय, याद राखो। जो बिंदु आर अनंत अंतरे होय तो अनंत अंतरे कोई विद्युत क्षेत्र ना होय, आनु विद्युत क्षेत्र अनंत अंतर सुधी विस्तरेलू ना होय, एटले अनंत अंतरे स्थिति माने ना होय के स्थिति ऊर्जाए ना होय। तो पछी हवे आ सूत्रण केवी रीते लखाय, तो तेथी शु सूत्र बने, तो जो आ वी आर बराबर जीरो थी जाए, वीपी बराबर एकम धन विद्युत भार ने क्या थी क्या लावा माटे नु कार्य, आर तो इन्फिनिटिव छे, अनंत अंतरे थी पी पर लावा माटे नु कार्य, इन्फिनिटिव थी पी सुधी नु कार्य, बराबर। आ बाजू लखवू है तो अहीं यूपी अपन क्यू, कारण के आर अंतरे स्थिति ऊर्जा जीरो हो, तो जुओ तो हवे तो आनो मतलब शू थयो के एकम धन विद्युत भार ने अनंत अंतरे थी पी बिंदु पर लावीए तो करेलू कार्य ए पी पासेना स्थितिमान जेटलू होय, खरेखर पी पासेना स्थितिमान जेटलू ना होय, अहींया स्थितिमान वीपी, अहींया स्थितिमान वी इन्फिनिटी एटले जीरो होय, एटले आ जीरो छे एटले खाली आना जेटलू थयु, नहींतर इन्फिनिट एकम धन विद्युत भार ने अनंत अंतरे थी पी पर लावा माटे क्षेत्रनी विरुद्ध करेलू कार्य एटले खाली पी नुं स्थितिमान, खाली पी नुं नथी आ बन्ने नुं छे, पण आ जीरो एटले एनी सापेक्षे आ એકલાનું મળે। અને માટે આપણે જો વ્યાખ્યા શું આપી શકીએ, સ્થિતિમાનની વ્યાખ્યા, વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા, આ પરથી વિદ્યુત સ્થિતિમાનના આપણે શું વ્યાખ્યાયિત કરી શકીએ, વિદ્યુત સ્થિતિમાન ને નીચે મુજબ વ્યાખ્યાયિત કરી શકાય, વ્યાખ્યાયિત કરી શકાય। ચલો તો વિદ્યુત સ્થિતિમાન, સ્થિત વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા, સ્થિત विद्युत स्थितिमान जो जो हम आनी व्याख्या केवी रीते करी शकाय, तो एकम धन विद्युत भार ने, एकम धन विद्युत भार ने, धन विद्युत भार ने क्या थी क्या, अनंत अंतरे थी पी पर, अनंत अंतरे थी विद्युत क्षेत्र में कोई बिंदु पर लावा माटे एकम धन विद्युत भार ने अनंत अंतरे थी विद्युत क्षेत्र में कोई बिंदु पासे लावा माटे क्षेत्रनी विरुद्ध, विद्युत क्षेत्रनी विरुद्ध करवा पड़ता कार्य ने, विद्युत क्षेत्रनी विरुद्ध बाह्य बल वडे थता कार्य ने, આવું લખો તો પણ વાંધો નહીં, બાહ્ય બળ વડે થતા કાર્યને તે બિંદુ પાસેનો, તે બિંદુ પાસેનો સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહે છે, સ્થિત વિદ્યુત સ્થિતિમાન કહે છે। તો વિદ્યુત સ્થિતિમાનનો મતલબ શું થાય, ફરીથી ધ્યાન આપો, મારે કોઈપણ બિંદુનું સ્થિતિમાન શોધવું હોય તો અનંત અંતરેથી એ બિંદુ પર એકમ ધન વિદ્યુત ભાર પર થયેલું કાર્ય એટલે તે બિંદુ પાસેનું સ્થિતિમાન થાય। આમ તો બંને અનંત અંતરે પણ સ્થિતિમાન ગણવું પડે, એનો બેનો તફાવત લેવો પડે, પણ અનંત અંતરે સ્થિતિમાન જીરો હોય એટલે ખાલી પીનું સ્થિતિમાન મળે। ધારો કે અહીંયા ક્યુ બિંદુ હોય, ક્યુ પર સ્થિતિમાન શોધવું હોય તો અનંત અંતરેથી વિદ્યુત ભારને ક્યાં લાવવાનો, ક્યુ પર, એટલે ખાલી ક્યુનું સ્થિતિમાન મળી જાય, કારણ કે અનંત અંતરનું જીરો હોય, એટલે કોઈ પણ બિંદુનું સ્થિતિમાન શોધવું હોય તો વિદ્યુતમાન અનંત અંતરે જ લાવવું પડે। તો આમાં ખાલી બે જ બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે, તમે કોઈ એકમ ધન વિદ્યુતભારને આર થી પી પર લાવતા હોય ત્યારે થયેલું કાર્ય, એકમ ધન વિદ્યુતભાર પર આર થી પી સુધી લાવવા માટેનું કાર્ય, તો તે બે બિંદુ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, આટલું લખવાનું છે। પછી જો જો આર અનંત અંતરે હોય તો સ્થિતિમાન જીરો, તો ખાલી કોનું સ્થિતિમાન મળે, પીનું, અને આના પરથી વ્યાખ્યા, એકમ ધન વિદ્યુત ભારને અનંત અંતરેથી વિદ્યુત ક્ષેત્રમાં કોઈ બિંદુ પાસે લાવવા માટે ક્ષેત્રની વિરુદ્ધ બાહ્ય બળ વડે થયેલું કાર્ય એટલે તે બિંદુ પાસેનો સ્થિતિમાનનો વિદ્યુત સ્થિતિમાન આવવાનો એકમ। જો વિદ્યુત સ્થિતિમાન એ કેવી રાશિ છે, તે વિદ્યુત સ્થિતિમાન, વિદ્યુત સ્થિતિમાન
એ અધીશ રાશિ છે કારણ કે કાર્ય કાર્ય એ અધીશ રાશિ થાય એકમ ધન પર કાર્ય એટલે અધીશ રાશિ છે ચલો પછી એનો એકમ વિદ્યુત સ્થિતિમાન નો એકમ વિદ્યુત સ્થિતિમાન નો એકમ વોલ્ટ છે अथवा बीजो एकम लख शू लख विद्युत स्थितिमान नो बीजो एकम वोल्ट अथवा अहीं जो कार्य भाग्या विद्युत भार एटले जूल प्रति कूलम छे आ विद्युत स्थितिमान नो बीजो एकम थयो पारिमाणिक सूत्र तो विद्युत स्थितिमान नो पारिमाणिक सूत्र जो मैं तमने आगरे बतायु छे आनु पारिमाणिक सूत्र MLTA 12-31 આગળ પારિમાણિક સૂત્રના મેં કેટલા એક વિડીયો બનાવેલો છે એમાં 5-7 પારિમાણિક સૂત્ર લખ્યા છે ઘણા બધા ચેપ્ટરમાં નવી નવી રાશિ આવશે એટલે એ 5-7 પારિમાણિક સૂત્રની વારંવાર જરૂર પડશે એટલે ખાસ એ વિડીયો આગળ જઈને જોઈ લેજો પારિમાણિક સૂત્ર નવા નવા બનાવવા હશે તો એ જે 5 કે 7 પારિમાણિક સૂત્ર લખ્યા છે મેં એ ખૂબ જ જરૂરી અગત્યના છે એટલે એ વિડીયો તમે આગળ જઈને ખાસ ચેક કરી લેજો चलो तो तमारे बनावू है पारिमाणिक सूत्र केम नु बनावे जो कार्य नु पारिमाणिक सूत्र ऊपर लखो नीचे विद्युत भार नु लखो विद्युत भार क्यू बराबर IT એટલે A1T1 तो एना परथी आ तमने मळी जशे तो विद्युत स्थितिमान नु पारिमाणिक सूत्र 12-31 हवे जो हवे आना परथी शू कही शकाय आ जे कार्य आपणे करीए ए प्रारंभिक ने अंतिम स्थान पर आधार राखे छे तो तमे अहींथी विद्युत भार ने एकम धन विद्युत भार ने आ मार्गे अहीं लावो के आ मार्गे अहीं लई जाओ के आ मार्गे अहीं लई जाओ कोई विद्युत भार ना तंत्र में घना बदा विद्युत भार हो Q1 विद्युत भार है बराबर अहीं Q2 विद्युत भार है अहीं Q3 विद्युत भार है हवे एना तंत्र में तमे एकम धन विद्युत भार ने अहीं थी अहीं लाओ के आ मार्गे अहीं लाओ के आ मार्गे अहीं लाओ थयेलुं ज एकम धन विद्युत भार पर जे कार्य थाय ए फक्त प्रारंभिक ने अंतिम स्थान पर आधार राखे छे जो तो विद्युत स्थितिमान ना तफावत जेटलू होय एटले याद राखवानुं आ कार्य ए मार्ग पर आधारित नथी मार्ग थी स्वतंत्र छे ए प्रारंभिक अने अंतिम स्थान पर आधार राखे छे बरोबर हवे जो आगळ बीजो एक अगत्यनो पॉइंट याद राखो आ कार्य आजे स्थितिमान नु निरपेक्ष मूल्य नु कोई महत्व नथी पी पासे स्थितिमान तो पी पासे स्थितिमान खाली तमे कही दो तो त्या तमे ओळखी नहीं सको के विद्युत भार ने क्यांथी लाया पी पासे स्थितिमान खाली निरपेक्ष मूल्य तमे लई लो तो तमने खबर नहीं पड़े हाँ તમે પી પાસે સ્થિતિમાન અને ઇન્ફિનિટિવ અંતરે સ્થિતિમાન લઈ લો તો તરત ખબર પડી જાય કે ઇન્ફિનિટિવ અંતરે સ્થિતિમાન 0 પી પાસે સ્થિતિમાન 10 તો ઇન્ફિનિટિવ થી પી પાસે લાય ધારો કે આર થી પી પર લઈ ગયા તો આર પર સ્થિતિમાન ધારો કે 5 હોય પી પર સ્થિતિમાન 10 હોય તો એનો તફાવત એટલો તો તમને ખ્યાલ આવી જાય કે આર થી પી પર લઈ જવા માટેનું કાર્ય 5 જેટલું થાય ખાલી કોઈ એક બિંદુનું સ્થિતિમાન ખબર હોય તો આપણને ત્યાં ખ્યાલ આવશે નહીં કે સ્થિતિમાન કેટલું આવે એટલે જો विद्युत स्थितिमान ना विद्युत स्थितिमान ना निरपेक्ष मूल्यनु એટલે કોઈ એક બિંદુ પાસેના મૂલ્યનો નિરપેક્ષ મૂલ્યનો કોઈ મહત્વ નથી કોઈ ભૌતિક મહત્વ નથી કોઈ ભૌતિક મહત્વ નથી તેના તફાવતનું મહત્વ છે તફાવતનું મહત્વ છે આ પણ છે ને આ પી પાસેનું સ્થિતિમાન એ ઇન્ફિનિટિવ ની સાપેક્ષે છે પણ ઇન્ફિનિટિવ 0 થાય છે એટલા માટે એકલું વધે છે એટલે યાદ રાખવાનું તમારે કાર્ય નક્કી કરવું હોય એક બિંદુથી બીજા બિંદુ પાસેનો તો બે બિંદુ પાસેનું સ્થિતિમાન તમારી પાસે હોવું જોઈએ તો જ તમે કાર્ય નક્કી કરી શકો કોઈ એક બિંદુ પાસેના સ્થિતિમાન પરથી તમે ક્યાંથી ક્યાં વિદ્યુત ભાર લાયા એ નક્કી નહીં કરી શકો એટલે વિદ્યુત સ્થિતિમાનના કોઈ એક બિંદુ પાસેનું મૂલ્ય એટલે કે નિરપેક્ષ મૂલ્ય એનું મહત્વ નથી બે બિંદુ પાસેના સ્થિતિમાનના તફાવતનું મહત્વ છે અને છેલ્લે એક પોઈન્ટ કહી દઉં અહીંયા જગ્યા નથી એટલે તમે યાદ રાખજો
તમારે ધારો લો કે એકમ ધન વિદ્યુત ભાર ને એક બિંદુ થી બીજા બિંદુ એ લઈ જવા માટે કાર્ય શોધવું છે, તો તમારે પેલા એક નાનો વિદ્યુત ભાર ધારી લો, ડેલ્ટા ક્યુ વિદ્યુત ભાર, સૂક્ષ્મ વિદ્યુત ભાર એટલે એકમ ધન. આ એકમ ધન છે એની જગ્યાએ એક નાનો વિદ્યુત ભાર ધારી લીધો, પછી એને એક બિંદુ થી બીજા બિંદુ એ લઈ જવા માટે સૂક્ષ્મ કાર્ય ધારી લો. એક બિંદુ થી બીજા બિંદુ લઈ જવા માટે નાનું નાનું સ્થાનાંતર કર્યું હોય એનું કાર્ય શોધી નગાડો. હવે એ કાર્ય મળી જાય એટલે પછી એને વિદ્યુત ભાર વડે ભાગી નાખો, એટલે એકમ ધન પર થયેલું કાર્ય એટલે તમને શું આપશે, વિદ્યુત સ્થિતિમાન. ફરીથી નાના મૂલ્યનો તમારી પાસે વિદ્યુત ભાર ડેલ્ટા ક્યુ છે, એને કોઈ એક જગ્યાથી બીજા જગ્યાએ લઈ જવો છે, તો એ માટેનું કાર્ય ડેલ્ટા ડબલ્યુ શોધી કાઢો, અને ડેલ્ટા ડબલ્યુ અપન ડેલ્ટા ક્યુ એનો ગુણોત્તર લઈ લો, એ તમને શું આપશે, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અથવા વિદ્યુત સ્થિતિમાન આપશે. તો આ પ્રશ્નની અંદર તમારે પહેલા ક્યુ વિદ્યુત ભારને લાવવા માટે કેટલું કાર્ય કરવું પડે એનું સૂત્ર લખ્યું, અને પછી એકમ ધન વિદ્યુત ભાર હોય તો છેદમાં ક્યુ લઈ લો, એટલે તમારે પહેલા એકમ ધન વિદ્યુત ભારને આર થી પી સુધી લાવવા માટે કેટલું કાર્ય કરવું પડે, તો એકમ ધન પર થયેલું કાર્ય એને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કહેવાય. પછી આર ને ઇન્ફિનિટી અંતરે લઈ લો એટલે સ્થિતિમાન ઝીરો, તો ખાલી પી પાસેનું સ્થિતિમાન વધ્યું. આના પરથી તમે વ્યાખ્યા આપી શકો કે અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને પી બિંદુ પર લાવવા માટે ક્ષેત્રની વિરુદ્ધ જે કાર્ય કરવું પડે એને વિદ્યુત સ્થિતિમાન કહેવાય. પછી અદિશ રાશિ છે એનો એકમ લખો, પારિમાણિક સૂત્ર લખો. પછી આ જે કાર્ય છે માર્ગ પર આધારિત નથી, એ પ્રારંભિક અંતિમ સ્થાન પર આધાર રાખે છે. બીજું, નિરપેક્ષ મૂલ્યનું કોઈ મહત્વ નથી, એના તફાવતનું મહત્વ છે. અને કાર્ય શોધવું હોય તો સૂક્ષ્મ વિદ્યુત બાર ડેલ્ટા ક્યુ અને એ માટે કાર્ય ડેલ્ટા ડબલ્યુ શોધીને બેનો ગુણોત્તર લઈ લો એટલે તમને સ્થિતિમાન મળી જાય. તો આ રીતે આખો પ્રશ્ન લખી શકાય.